બ્રેક બાદ હવે આગળ વાત કરીએ તો કેશોદની. કેશોદ તાલુકામાં મહેમાન બન્યા વિદેશી પક્ષીઓ. શિયાળામાં દર વર્ષે અનેક વિસ્તારોમાં વિદેશી પક્ષીઓ મહેમાન બને છે. હાલના વર્ષે શિયાળાની ભારતીય આબોહવાનો આનંદ માણવા ભારતની ધરતીમાં વિવિધ વિસ્તારોમાં વિદેશી પક્ષીઓ મહેમાન બને છે. સરેરાશ દર વર્ષે શિયાળાની શરૂઆતમાં વિદેશી પક્ષીઓ આપણા દેશમાં વિવિધ સ્થળોએ મહેમાન બને છે. સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતમાં ગુજરાત રાજ્યમાં હાલ ગુલાબી ઠંડીનો ચમકારો અનુભવાય છે. ગુજરાત રાજ્યમાં શિયાળાની આબોહવા વિદેશી પક્ષીઓ માટે અનુકૂળ ગણાતી હોવાથી પશ્ચિમ એશિયા સહિત રશિયા અને સાયબેરિયન વિસ્તારના આ રંગબેરંગી અને વિવિધ જાતના પક્ષીઓ ભારતની ધરતી પર ઉતરી આવે છે. આ વિદેશી પક્ષીઓ નર સરોવર સહિત ગુજરાતના અનેક જિલ્લામાં શિયાળો ગારવા આવે છે. આ વિદેશી પક્ષીઓ શિયાળાના 4 મહિના ગુજરાતમાં પસાર કરી પોતાના પ્રણયકાળ દરમિયાન પોતાના ઈંડામાંથી થયેલા બચ્ચા સાથે પોતાના વતનમાં પરત ફરે છે. વિદેશી પક્ષીઓનું વધુ પડતા શિયાળાની શરૂઆતથી જ આગમન થાય છે, પણ હાલના વર્ષે કમોસમી વરસાદના કારણે અનેક ચેકડમો તળાવમાં હજુ પણ પાણી સુકાયા નથી, ત્યારે હાલના વર્ષે વિદેશી પક્ષીઓનું ભારતની ધરતી પર થોડું મોડું આગમન થયું હોય તેવું અનુભવાઈ રહ્યું છે. કેશોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં એક ખેતરમાં વિદેશી પક્ષીઓ ખુલ્લા ખેતરમાં મુક્ત વિહરતા જોવા મળી રહ્યા છે. ગોવિંદ હડિયા, ZSTV, કેશોદ.